Happy birthday to you. Happy birthday to Zarna. Happy birthday to you. बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Zarna. Happy birthday to you. क्या बात है, क्या बात है। पहले आज से ज्यादा, आज से पहले आज से ज्यादा खुशी आज तक नहीं मिली, इतनी सुहानी ऐसी बीती, इतनी सुहानी ऐसी बीती घड़ी आज तक नहीं मिली, आज से पहले इससे ज्यादा संजोग कहेगा, किस्मत का खेला, हम जो अचानक मिले में वो ढूंढ रहे थे, इसी खुशी को ढूंढ रहे थे, वही आज तक नहीं मिली, आज से पहले आज से ज्यादा खुशी आज तक नहीं मिली, इतनी सुहानी घड़ी आज तक नहीं मिली, आज से पहले आज मिल गई। ये फुल वॉल्यूम से आई जा मैं कीधुं તું પડશે बेटा आपी दे बच्चे
ગજાનન ગણપતિ મહારાજ કી જય અંબે માત કી જય બહુચર માત કી જય ઉમિયા માત કી જય કપૂર ગૌરમ કરુણાસારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સરિતમ નમામિ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ કુંડલીકાક્ષ મંગલાય તનોહરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે નારાયણી નમોસ્તુતે નારાયણી નમોસ્તુતે. એક દો તીન ચાર તપસ્વીનો જય જયકાર જય શ્રી રામ જય શ્રી રામ જય શ્રી રામ જય શ્રી રામ. હરે રામ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. બોલો શ્રી બહુચર માત કી જય. તમારી બધી મનોકામના પૂર્ણ થાય, ખૂબ સફળતાઓ, ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો. બોલો શ્રી બહુચર માત કી જય. જો માસી જો જો મિસ યુ. પાછળનો બતા. હા આજુ બધું ચલો માસી સૂપ પીવા આવો, સૂપ પીવડાવવા આવો. સૂપ બનાવ્યો. પાછળનો કેમેરો છે. જો સૂપ બનાવ્યો. વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્દિતાય નાગાનનાય શ્રુતિ અગ્ન વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. ખૂબ સફળ થાઓ, ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો. त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनं उर्वारुकमिवबन्धनां मृत्योर्मोक्षीयमामृतात्. તમે જે પીવડાવો એમ. બોલો શ્રી ઉમિયા માત કી જય. ખૂબ સફળ થાઓ, ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો. ઈશ્વર તમારી વધુ મનોકામના પૂર્ણ કરે. એ યાદ કરવું પડશે મને સિરિયસલી. ત્યારનો ટાઈમ હતો હતું તો ખરું જ એવું. હનુમંતે ભય ભજનાય સુખમ કરો ફટ સ્વાહા. બોલો શ્રી હનુમાન દાદાની જય. પ્રસાદ. અરે ના મારા તરફ ખૂબ સુખી થાઓ, ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો, સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો, મસ્ત રહો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. જય ગાયત્રી માતા કી જય. ખૂબ સારું તપસ્વી બેન, તમે પેલી કરી તપસ્યા કરી. તમારા બધા વિઘ્નો દૂર થઈ જાય, તમે ખૂબ સફળ થાઓ, ખૂબ પ્રગતિ કરો, આગળ વધો, સુખી થાઓ. અમારી જોડે રહો. સુખી થાય. ગિફ્ટ પ્રસાદ આઈ પ્રસાદ. થેન્ક યુ.
જય શ્રી કૃષ્ણ. શ્રી બહુચર માત કી જય, સિહોરી માત કી જય. ઓમ ઓમ ભૂર્ભુવઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ખૂબ ખૂબ સફળ થાઓ, ખૂબ પ્રગતિ કરો, હેલ્ધી રહો, વેલ્ધી રહો, તમારી બધી મનોકામના ઈશ્વર પૂર્ણ કરે. તમે બી બહુ જ સુખી રહો. તપશ્ચર્યા કરી એના માટે ભગવાનનો ખૂબ ખૂબ આભાર, આખા ફેમિલીનો ખૂબ ખૂબ આભાર. આવું તપ કર્યું એના માટે અમને પણ પ્રેરણા મળે એવી ભગવાનની પ્રાર્થના. ભગવાન બધી ઈચ્છા પૂર્ણ કરે. થેન્ક યુ. પ્રશાંત. અપુભાઈ. મેસી. શું? થેન્ક યુ. વેલકમ. બોબી ખૂબ સુખી થાય, ખૂબ સફળ થાય, ખૂબ પ્રગતિ કરે. બોબી પણ તું બોલી રાજો ને તું સૂપ પી લે શાંતિથી. તારા આશીર્વાદ નીકળે છે. બોલી દે. બોબી સૌથી ધનાઢ્ય બની જાય. આપણે બોબી બધાને મદદ કરે એવું બસ. અને બધાની મદદ કરે. પેલા પીલા નાખો જો ને અહોદર દર્શન તો હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે ખૂબ સફળ થાઓ, ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો, ખૂબ ખુશ રહો, ખૂબ સ્વસ્થ રહો. Sure. કેવું લાગ્યું આજે ચકાસું? ગજબ. એકદમ આમ જીભને એમ થાય ને? બોલો શ્રી અંબે માત કી જય, બહુચર માત કી જય, ઉમિયા માત કી જય, નમઃ પતે પાર્વતી હર હર મહાદેવ કી જય. તીન ચાર તપસ્વીનો જય જયકાર. 1 2 3 4 તપસ્વીનો જય જયકાર. તમે આ ખવડાવો, તમે આ ખવડાવો. બસ શ્લોક બોલો, શ્લોક બોલો, દેખાય જરા. હા, શ્લોક બોલો. શ્લોક બોલો તો કયો? ઓમ ભૂર્ભુવઃ બોલો. ઓમ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. અલે પગે લાગવાનું છે ભાઈ. મારે સુખી થાઓ, ખૂબ પ્રગતિ કરો, બેના 4 થઈ જાઓ. કરા બાજુ જો પેલા પહોંચવા તો દે એવા આશીર્વાદ આલ. ક્યાં? કેનેડા રહો, ખુશ રહો, સ્વસ્થ રહો, જોડે રહો, તંદુરસ્ત રહો. પ્રસાદ. અસર માતાજી જેવું. એવું છે તો. પાછળથી આવી ગયો. ખબર નહીં. હરે રામ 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 હરે હરે